નમસ્તે મિત્રો, હેરોનના સૂત્રના વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને ચતુષ્કોણના ક્ષેત્રફળ પર ચર્ચા કરી। આજે આપણે તેને સંબંધિત એક રસપ્રદ પ્રશ્ન ઉકેલીશું। આકૃતિમાં ત્રિકોણ PTS નું ક્ષેત્રફળ 4 ચોરસ સેન્ટીમીટર છે અને ચતુષ્કોણ TQRS એ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે। આપેલ માહિતીના આધારે ત્રિકોણ TNQ સમાંતર બાજુ ચતુષ્કોણ TQRS નું ક્ષેત્રફળ અને બાજુ PT ની લંબાઈ શોધો। મિત્રો, આકૃતિમાં આપણને ત્રિકોણ TNQ ની ત્રણેય બાજુઓનું માપ આપેલ છે। તેમાં આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને આ ત્રિકોણનું ક્ષેત્રફળ સરળતાથી શોધી શકીએ છીએ। સૌથી પહેલા આપણે આની અર્ધ પરિમિતિ એટલે કે S શોધીશું। તો ચાલો બાજુ TN ની લંબાઈને A, બાજુ NQ ની લંબાઈને B અને QT ની લંબાઈને C ધારી લઈએ। હવે S બરાબર થશે આ ત્રણેય બાજુઓનો સરવાળો ભાગ્યા 2। આપણે અહીં S 8 સેન્ટીમીટર મળશે। હવે આપણે કૌંસમાં S - A, S - B અને S - C નું મૂલ્ય શોધીશું। આ બધાનું મૂલ્ય હેરોનના સૂત્રમાં મૂકીને આપણે આને આ રીતે ઉકેલીશું અને આપણને ત્રિકોણ TNQ નું ક્ષેત્રફળ 4 વર્ગમૂળમાં 5 ચોરસ સેન્ટીમીટર મળશે। મિત્રો, ત્રિકોણ TNQ અને સમાંતર બાજુ ચતુષ્કોણ TQRS ને ધ્યાનથી જુઓ। આ બંને એક જ પાયો અને એક જ સમાંતર રેખાઓની વચ્ચે આવેલ છે અને આપણે જાણીએ છીએ કે જો એક ત્રિકોણ અને સમાંતર બાજુ ચતુષ્કોણ એક જ પાયો અને એક જ સમાંતર રેખાઓની જોડ વચ્ચે આવેલ હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ કરતાં અડધું હોય છે। એટલે કે આપણે કહી શકીએ કે ત્રિકોણ TNQ નું ક્ષેત્રફળ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળથી અડધું હશે। આ સમીકરણને આ રીતે લખીને આપણે ચતુષ્કોણ TQRS નું ક્ષેત્રફળ મેળવી શકીએ છીએ। આપણને ચતુષ્કોણ TQRS નું ક્ષેત્રફળ 8 વર્ગમૂળમાં 5 ચોરસ સેન્ટીમીટર મળશે। આગળના ભાગમાં ત્રિકોણ PTS માં આપણે PT ની લંબાઈ શોધવી છે। આપણને ત્રિકોણ PTS નું ક્ષેત્રફળ ખબર છે। આપણી પાસે અહીં બાજુઓની કોઈ માહિતી નથી। જો આપણે કોઈક રીતે આ ત્રિકોણની ઊંચાઈ મેળવીએ તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધનો ઉપયોગ કરીને આપણે આધાર એટલે કે PT ની લંબાઈ મેળવી શકીએ છીએ। મિત્રો, વિડિયો રોકીને તમે ઊંચાઈ શોધવાની રીત વિચારી શકો છો। આપણને ત્રિકોણ TNQ નો પાયો TQ 7 સેન્ટીમીટર આપેલ છે અને આપણે તેનું ક્ષેત્રફળ 4 વર્ગમૂળમાં 5 ચોરસ સેન્ટીમીટર મેળવ્યું। આપણે આ સૂત્રમાં તેની કિંમત મૂકીને આ ત્રિકોણની ઊંચાઈ શોધી શકીએ છીએ। આપણે આની ઊંચાઈ 8 વર્ગમૂળમાં 5/7 સેન્ટીમીટર મળશે। મિત્રો, આ બંને ત્રિકોણ TNQ અને ત્રિકોણ PTS એક જ સમાંતર રેખાઓ PQ અને RS ની વચ્ચે આવેલ છે। એટલા માટે ત્રિકોણ PTS ની ઊંચાઈ 8 વર્ગમૂળમાં 5/7 સેન્ટીમીટર જ થશે। હવે આપણે આ સમીકરણમાં ક્ષેત્રફળ અને ઊંચાઈની કિંમત મૂકીને PT એટલે કે પાયાની લંબાઈ સરળતાથી શોધી શકીએ છીએ। વિડિયો રોકીને તમે આનો પ્રયત્ન કરો। અહીં આપણને PT ની લંબાઈ 7 ભાગ્યા વર્ગમૂળમાં 5 સેન્ટીમીટર મળી। મિત્રો, તમે જોઈ શકો છો કે તેના છેદમાં એક અસમયી એટલે કે વર્ગમૂળમાં 5 છે। જો અહીં વર્ગમૂળમાં 5 ની આ કિંમત મૂકીશું તો જવાબ મેળવવામાં તમને મુશ્કેલી પડશે। આપણે અહીં અંશ અને છેદ બંનેમાં વર્ગમૂળમાં 5 વડે ગુણીને આનું સમયીકરણ કરી શકીએ છીએ, જેથી આપણને છેદમાં એક સમય સંખ્યા મળશે। તો હવે આપણે PT ની લંબાઈ 7 વર્ગમૂળમાં 5 ભાગ્યા 5 સેન્ટીમીટર મળી। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ।
આજે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને એક પ્રશ્ન ઉકેલ્યો. આગળના વિડીયોમાં આપણે બીજા પણ રસપ્રદ પ્રશ્નો ઉકેલીશું. તો મળીએ આગળના વિડીયોમાં. આભાર.